નમસ્કાર મિત્રો, ક્રેક ઇકોનોમિક્સ એન્ડ સ્ટેટિસ્ટિક્સ દ્વારા આયોજિત અર્થશાસ્ત્રના મૂળભૂત ખ્યાલોની ઓનલાઈન લાઈવ વ્યાખ્યાન શ્રેણીમાં હું આત્મન શાહ આપ સૌનું સ્વાગત કરું છું. આજના વ્યાખ્યાનમાં આપણે પ્રત્યક્ષ વેરા અને પરોક્ષ વેરાનો અર્થ, તેના લાભ અને ગેરલાભ, અને પરોક્ષ વેરાનો અર્થ અને તેના લાભ અને ગેરલાભ વિશે ચર્ચા કરીશું. અગાઉના 19 ભાગમાં આપણે માંગનો નિયમ, પુરવઠાનો નિયમ, ઘટતા સીમાંત તુષ્ટિગુણનો નિયમ, માંગ અને પુરવઠામાં વધારો, વિસ્તરણ અને સંકોચન, ખર્ચના વિવિધ ખ્યાલો, એ તમામ વ્યાખ્યાનો તમે અર્થશાસ્ત્રના મૂળભૂત ખ્યાલોના પ્લેલિસ્ટમાં જોઈ શકો છો, જેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. આપણે જાણીએ છીએ કે કરવેરાની આવક એ મહેસૂલી આવકનો એક પ્રકાર છે. કરવેરાના બે પ્રકારો છે: પ્રત્યક્ષ વેરા ડાયરેક્ટ ટેક્સીસ અને પરોક્ષ વેરા એટલે કે ઇનડાયરેક્ટ ટેક્સીસ. કરવેરાના બોજના સંદર્ભમાં આ તફાવત પાડવામાં આવે છે. કયો વેરો પ્રત્યક્ષ વેરો છે અને કયો પરોક્ષ વેરો છે, તે કરવેરાનો બોજ કોની ઉપર પડે છે તેના સંદર્ભમાં આપણે પ્રત્યક્ષ વેરા અને પરોક્ષ વેરા વચ્ચેનો તફાવત પાડીએ છીએ. પ્રત્યક્ષ વેરા કોને કહેવાય? તો જેના ઉપર વેરો લાદવામાં આવે તેના ઉપર જ તેનો બોજો પડે તેને પ્રત્યક્ષ વેરા કહેવામાં આવે છે. આપણે એક ઉદાહરણ દ્વારા તેને સમજવાનો પ્રયત્ન કરીએ. ધારો કે કોઈ વ્યક્તિની વાર્ષિક આવક 10 લાખ રૂપિયા છે અને સરકાર તેની ઉપર 10% આવકવેરો એટલે કે ઇન્કમ ટેક્સ નાખે છે. એનો મતલબ કે વ્યક્તિ 1 લાખ રૂપિયા આવકવેરા સ્વરૂપે ભરશે. તો અહીં જે વ્યક્તિ ઉપર આવકવેરો નાખવામાં આવ્યો છે તે જ વ્યક્તિ આવકવેરો ભરે છે. એટલે કે જેની ઉપર વેરો નાખવામાં આવ્યો છે તેની ઉપર જ તે વેરાનો બોજ પડે છે અને આથી તેને પ્રત્યક્ષ વેરા તરીકે ઓળખવામાં આવે છે. આવકવેરો છે, કંપની વેરો છે, વેલ્થ ટેક્સ છે, ગિફ્ટ ટેક્સ છે, આ બધા જ પ્રત્યક્ષ વેરા છે. વ્યક્તિની આવક ઉપર વેરો નાખવામાં આવે છે, અથવા તો તમારી કંપની હોય તો કંપનીની આવક ઉપર વેરો નાખવામાં આવે છે. આ બધા જ ડાયરેક્ટ ટેક્સીસ એટલે કે પ્રત્યક્ષ વેરાના ઉદાહરણો છે. પરોક્ષ વેરા કોને કહેવામાં આવે છે? તો જે વસ્તુઓ અને સેવાઓ ઉપર નાખવામાં આવે છે તે પરોક્ષ વેરા છે. એટલે કે તેનો બોજો ખસેડી શકાય છે. પ્રત્યક્ષ વેરાનો બોજો ખસેડી શકાતો નથી, પરંતુ પરોક્ષ વેરાનો બોજો ખસેડી શકાય છે. આપણે ઉદાહરણ દ્વારા સમજીએ. ધારો કે 10 રૂપિયાની પેન છે અને કેન્દ્ર સરકાર તેના ઉપર 2 રૂપિયાની આબકારી જકાત નાખે છે. એટલે કે અહીં ટેક્સ એટલે કે કર કોની ઉપર નાખવામાં આવ્યો છે? પેન ઉપર, અથવા તો પેનના ઉત્પાદક ઉપર. પેનનો ઉત્પાદક શું કરે છે? પેનનો ઉત્પાદક આ પેનની કિંમત 10 રૂપિયાથી વધારીને 12 રૂપિયા કરે છે. એટલે કે તે ગ્રાહક પાસેથી પોતાની ઉપર જે વેરો નાખવામાં આવ્યો છે તેનો બોજો વસૂલે છે. આમ વેરો ભરે છે ઉત્પાદક. સરકારમાં વેરો કોણ ભરશે? ઉત્પાદક જ ભરશે. પણ ઉત્પાદકે તે વેરો ભાવ વધારાના સ્વરૂપે ગ્રાહક પાસેથી વસૂલ કર્યો છે. એટલે કે વેરાનો બોજો ગ્રાહક ઉપર પડ્યો છે તેમ કહેવાય. તો તેને આપણે પરોક્ષ વેરા કહીએ છીએ. એક્સાઇઝ ડ્યુટી છે, વેટ છે, જીએસટી છે, આ બધા જ શું છે? પરોક્ષ વેરાના પ્રકારો છે. આપણે પેટ્રોલ અને ડીઝલનું ઉદાહરણ લઈએ તો પેટ્રોલ ઉપર કેન્દ્ર સરકાર વેરો નાખે છે, રાજ્ય સરકારો વેરો નાખે છે, તો તે પરોક્ષ વેરા છે. આપણે હોટેલમાં જમવા જઈએ છીએ તો તે બિલ ઉપર જીએસટી લાગે છે, પરોક્ષ વેરો છે. તો અહીં જીએસટી આપણી પાસેથી વસૂલવામાં આવે છે, પણ એ જીએસટીની ભરપાઈ સરકારમાં એ આવક કોણ ભરે છે? એ વેરો કોણ ભરે છે? જે તે હોટેલનો માલિક ભરે છે. આમ વેરો નાખવામાં આવ્યો છે ઉત્પાદક ઉપર, અને ઉત્પાદક તે વેરો ભાવ વધારાના સ્વરૂપમાં ગ્રાહક ઉપર ખસેડે છે અને ગ્રાહક પાસેથી તે વેરો વસૂલે છે. હવે આપણે પ્રત્યક્ષ વેરાના લાભ વિશે સમજીએ. તો પહેલો લાભ છે સરકારને ઓછું ખર્ચ. આમ પ્રત્યક્ષ વેરા એ સરકાર માટે કરકસર યુક્ત છે, કારણ કે એ ઉઘરાવવાનું ખર્ચ ઓછું છે. બીજું છે સમાનતા. તો પ્રત્યક્ષ વેરા એ આર્થિક સમાનતા લાવે છે. કર ચૂકવણીની ક્ષમતા અનુસાર વેરા નંખાય છે. આપણે જાણીએ છીએ કે જેની આવક વધારે છે તેની ઉપર આવકવેરો વધારે છે, જેની આવક ઓછી છે તેની ઉપર આવકવેરો ઓછો છે, આવકવેરાનો દર ઓછો છે. તો આમ સમાજની અંદર આર્થિક સમાનતા લાવવામાં
પ્રત્યક્ષ વેરા મહત્વનો ભાગ ભજવે છે. ત્રીજું છે વધુ મૂલ્ય સાપેક્ષતા. તો પ્રત્યક્ષ વેરા એ વધુ મૂલ્ય સાપેક્ષ છે. એટલે કે પ્રત્યક્ષ વેરાના દરમાં જો થોડોક જ વધારો કરવામાં આવે તો વેરાની જે આવક છે તેમાં વધારો થાય છે. એટલે કે પ્રત્યક્ષ વેરાના દરમાં ધારો કે 2% વધારો કરવામાં આવે તો પ્રત્યક્ષ વેરા દ્વારા જે આવક પ્રાપ્ત થાય છે તેમાં 2% કરતા પણ વધારો થાય છે. અને તેનાથી ઊંધું, જો ઓછી પ્રત્યક્ષ વેરા ઓછા કરવામાં આવે વેરાનો દર, તો આવકની જે પ્રાપ્તિ થાય છે તેમાં વધારે ઘટાડો થાય છે. એટલે કે પ્રત્યક્ષ વેરા એ વધુ મૂલ્ય સાપેક્ષ છે. સરકાર વેરાના દરમાં કોઈ જ ફેરફાર ન કરે તો પણ તેની આવક વધી શકે છે. ધારો કે 7 લાખ રૂપિયા કમાતી વ્યક્તિ ઉપર 10%ના દરે વેરો નાખવામાં આવે છે. હવે એની આવક 7 લાખથી વધીને 8 લાખ થાય. વેરાનો દર એટલો ને એટલો જ છે, તેમ છતાં પણ તે વધારે આવક વેરો ભરશે. એટલે કે સરકારને આવક વેરો વધારે પ્રાપ્ત થશે. તો અહીં સરકારે વેરાના દરમાં ફેરફાર કર્યો નથી, પરંતુ વ્યક્તિની આવક વધવાને કે ઘટવાને કારણે સરકારની આવકમાં વધારો ઘટાડો થાય છે. આપણે કોરોના સમયનું ઉદાહરણ લઈએ તો જ્યારે લોકડાઉન લાગુ કરવામાં આવ્યું ત્યારે સરકારની જે કરવેરાની આવક છે તેમાં ઘટાડો થયો, કારણ કે આર્થિક પ્રવૃત્તિઓ બંધ થઈ. એટલે લોકોની આવકમાં, કંપનીઓના નફામાં ઘટાડો થયો અને આથી સરકારની આવક, જે કરવેરાની આવક છે તેમાં પણ ઘટાડો થયો. એ સમય દરમિયાન સરકારે કરવેરાના દરમાં કોઈ ફેરફાર કર્યો નહોતો. ચોથું, નિશ્ચિતતા. તો પ્રત્યક્ષ વેરામાં નિશ્ચિતતાનું તત્વ છે. કરદાતા ઉપર નિશ્ચિત અસરો પડે છે, કારણ કે કરવેરાનો દર, જે આવકવેરાનો દર છે કે કંપની વેરાનો દર છે, એ નિશ્ચિત છે અને આથી અગાઉથી તે ચૂકવવાનું આયોજન થઈ શકે છે. વ્યક્તિ જાણે છે કે એને આવતા વર્ષે આટલો આવકવેરો ભરવો પડશે અથવા તો આટલો કંપની વેરો ભરવો પડશે અને આથી તે તેનું નિશ્ચિત આયોજન કરી શકે છે. પાંચમું, સમજવામાં સરળતા છે. પ્રત્યક્ષ વેરાનું માળખું પરોક્ષ વેરાના માળખા કરતા સરળ છે. આપણે જાણીએ છીએ કે ભાઈ 5 લાખ સુધીની આવક હોય તો ટેક્સ ભરવાનો રહેતો નથી. 5 લાખથી 10 લાખ વચ્ચેની આવક હોય તો 10%ના દરે. તો જેમ જેમ આવક વધતી જાય તેમ જેમ વેરાનો દર વધતો જાય છે અને વ્યક્તિ તે સરળતાથી સમજી શકે છે અથવા તો તેની ગણતરી કરી શકે છે. છઠ્ઠું, કરદાતાઓમાં જાગૃતિ. તો જે લોકો કર ભરે છે તે સરકારની નીતિઓ પ્રત્યે જાગૃત બને છે, કારણ કે સરકાર એ આવક ક્યાં વાપરે છે તે અંગે તે માહિતી મેળવવાનો પ્રયત્ન કરે છે. આપણે કર ભરીએ છીએ, આથી આપણે જાગૃત રહીએ છીએ કે સરકાર આપણી કરવેરાની જે આવક છે તેનો ઉપયોગ ક્યાં કરે છે, કઈ વસ્તુઓ પાછળ કરે છે. એટલે કે એ સમાજની અંદર કરદાતાઓમાં જાગૃતિ ઊભી કરે છે. હવે પ્રત્યક્ષ વેરાના ગેરલાભ શું છે તે સમજીએ. તો પહેલું છે અગવડતા. આવક અને સંપત્તિની ગણતરી કરવી પડે છે, કારણ કે તેની ઉપર વેરો નાખવામાં આવે છે. તેમાંથી વેરા ભરવાની રકમની ગણતરી કરવી પડે છે. આથી એક અગવડતા ઊભી થાય છે. બીજું, લોકોમાં તેના પ્રત્યે અણગમો પ્રવર્તે છે. લોકો કરવેરો ભરવા માટે, કંપની વેરો ભરવા માટે અથવા તો સંપત્તિ વેરો ભરવા માટે જલ્દી તૈયાર થતા નથી. તેમનામાં તેના પ્રત્યે અણગમો પ્રવર્તતો રહે છે અને આથી તે કરવેરા, આવકવેરા ભરવાનું કે સંપત્તિ વેરો ભરવાનું કે કંપની વેરો ભરવાનું ટાળે છે અથવા તો એ કેવી રીતે ઓછો ભરાય તેના જુદા જુદા રસ્તા શોધે છે. ત્રીજું, પ્રામાણિકતા ઉપરનો વેરો. તો જે પ્રામાણિક રીતે પોતાની આવક અને સંપત્તિ દર્શાવે છે તે સ્વાભાવિક રીતે વધારે વેરો ભરે છે અને જે પ્રામાણિક રીતે આવક અને સંપત્તિ રજૂ નથી કરતા તે ઓછો વેરો ભરે છે. એટલે કે જે આવક અને સંપત્તિ છુપાવે છે તે ઓછો વેરો ભરે છે. એટલે આથી એક એવી દલીલ કરવામાં આવે છે કે જે લોકો પ્રામાણિકતાપણે નોકરી કરે છે, ધંધો કરે છે અથવા તો પોતાની આવક અને સંપત્તિ રજૂ કરે છે, એની ઉપરનો આ વેરો છે. ચોથું, ઓછું આવરણ. ખૂબ ઓછા લોકો પ્રત્યક્ષ વેરા ભરે છે. 2020-21ના વર્ષમાં માત્ર 5.89 કરોડ લોકોએ આઈટી રિટર્ન ભર્યું હતું. હવે સમજવાની બાબત એ છે કે જે બધા જ આઈટી રિટર્ન ભરે છે એ બધા જ ઇન્કમ ટેક્સ એટલે કે આવકવેરો ભરે છે એવું જરૂરી નથી. ઘણા બધા લોકો શૂન્ય ઇન્કમ હોય તો પણ આઈટી રિટર્ન ભરે છે.
તો આમ આપણે જો ભારતની વસ્તી 130 કરોડની આસપાસ ગણીએ તો એ 130 કરોડમાંથી માત્ર 5.89 કરોડ લોકોએ આઈટી રિટર્ન ભર્યું છે. એનો મતલબ કે આવકવેરો ભરનારાઓની સંખ્યા ખૂબ ઓછી છે. આમ પ્રત્યક્ષ વેરા સમાજના ખૂબ ઓછા લોકોને આવરી લે છે. પાંચમું, બચત, મૂડીરોકાણ અને ધિરાણ ઉપર તેની નકારાત્મક અસર ઊભી થાય છે, કારણ કે પ્રત્યક્ષ વેરા એ ખર્ચવા પાત્ર જે આવક છે તેમાં ઘટાડો કરે છે. અને આથી લોકો જે રકમ બચત પાછળ વાપરે છે, મૂડીરોકાણ પાછળ વાપરે છે, ધિરાણ પાછળ વાપરે છે, તેમાં ઘટાડો થાય છે. તો આમ પ્રત્યક્ષ વેરાના લાભ છે અને પ્રત્યક્ષ વેરાના ગેરલાભ છે. હવે આપણે પરોક્ષ વેરાના લાભ વિશે સમજીએ. તો પહેલું છે સગવડતા. આપણે જાણીએ છીએ કે પરોક્ષ વેરા એ વસ્તુઓ અને સેવાઓ ઉપર નાખવામાં આવે છે અને તે ઉત્પાદક ભરે છે. હજી ગ્રાહકે તે ભરવા માટે કોઈ મહેનત કરવી પડતી નથી. ધારો કે આપણે હોટેલમાં જમવા જઈએ અને એની ઉપર જીએસટી લાગે તો આપણે માત્ર બિલ ચૂકવીએ છીએ. એમાંથી આવક કેટલી છે વેરાની એ ઉત્પાદક નક્કી કરે છે. તે સરકારને કેવી રીતના આપવી, ઓનલાઈન તેનું રજીસ્ટ્રેશન કેવી રીતે કરવું, એ બધી જ માથાકૂટ ઉત્પાદક કરે છે, ગ્રાહક કરતો નથી. આથી ગ્રાહક માટે તે સગવડતા રહે છે. બીજું, નાની રકમની ચૂકવણી. આપણે વસ્તુઓ અને સેવાઓ ખરીદીએ છીએ ત્યારે ખૂબ નાની રકમ વેરા સ્વરૂપે ચૂકવીએ છીએ. ધારો કે આપણે ટૂથપેસ્ટ ખરીદવા જઈએ છીએ, અથવા તો પેન ખરીદવા જઈએ છીએ, અથવા તો પેન્સિલ ખરીદવા જઈએ છીએ, મોબાઈલ ખરીદવા જઈએ છીએ, અથવા તો થિયેટરમાં મૂવી જોવા જઈએ છીએ તો એની ઉપર એન્ટરટેનમેન્ટ ટેક્સ લાગે છે. પણ એ રકમ ખૂબ નાની છે અને આથી તેના પ્રત્યે વધારે અણગમો જોવા મળતો નથી. ત્રીજું, કરચોરી કરવી મુશ્કેલ છે, કારણ કે વસ્તુઓ અને સેવાઓ જ્યારે ખરીદવામાં આવે ત્યારે એની કિંમતમાં જ ટેક્સની રકમ ગણાઈ ગયેલી હોય છે. એટલે કે ગ્રાહક પરોક્ષ વેરાને અવગણી શકતો નથી. સવાલ અહીંયા એ છે કે જો ઉત્પાદક, વિક્રેતાઓ કે વેપારીઓ સરકારમાં એ રકમ ન ભરે તો કરચોરી થાય, પરંતુ ગ્રાહક તરફથી કરચોરી કરવી મુશ્કેલ છે. આપણે ધારો કે હોટલમાં જઈએ છીએ, જમીએ છીએ, આપણે જીએસટી ભરીએ છીએ. હવે એ જીએસટી આપણે જે ભર્યો છે અથવા તો બીજા તમામ લોકોએ જે હોટલમાં ખાવા આવ્યા છે અથવા તો રહેવા આવ્યા છે તેમણે ભર્યો છે, એ રકમ જો તે હોટલનો માલિક સરકારને ન ચૂકવે તો કરચોરી થાય, પણ ગ્રાહક માટે એ કરચોરી કરવું મુશ્કેલ છે. ચોથું, વસ્તુઓ અને સેવાઓ વચ્ચે તફાવત પાડવો શક્ય છે. એટલે કે મોજશોખની વસ્તુઓ કઈ છે અને જીવન જરૂરિયાત વસ્તુઓ કઈ છે, તેના વચ્ચે તફાવત શક્ય છે. અને આથી જરૂરી વસ્તુઓ અને સેવાઓ પર ઓછો પરોક્ષ વેરો નાખવામાં આવે અને મોજશોખની વસ્તુઓ અને સેવાઓ ઉપર વધુ પરોક્ષ વેરો નાખવામાં આવે, એવી વ્યવસ્થા ઊભી કરવી શક્ય છે. પાંચમું, સામાજિક કલ્યાણ. તો સમાજ માટે જે હાનિકારક વસ્તુઓ છે, જેમ કે દારૂ, બીડી, તમાકુ, સિગરેટ, તેની ઉપર સરકાર વધારે વેરા નાખીને તેની વપરાશ ઘટાડવાનો પ્રયત્ન કરે છે. અને છઠ્ઠું, વ્યાપક આવરણ. લગભગ તમામ લોકો પરોક્ષ વેરા ચૂકવે છે. આપણે બધા જ વસ્તુઓ અને સેવાઓ વાપરીએ છીએ અને આથી આપણે બધા જ પરોક્ષ વેરા ચૂકવીએ છીએ. એટલે કે એનું આવરણ મોટું છે. પ્રત્યક્ષ વેરા કરતા પરોક્ષ વેરા ચૂકવનારા લોકોની સંખ્યા વધારે છે. સાતમું છે ઉઘરાણી આસાન. બધા નાગરિકો પાસે જવાની જરૂર નથી, કારણ કે પરોક્ષ વેરા વસ્તુઓ અને સેવાઓ ઉપર નાખવામાં આવે છે અને આથી ઉત્પાદક, વિક્રેતાઓ કે વેપારીઓ જ તે ભરે છે. આઠમું, પ્રાદેશિક અસમાનતા. તો પ્રાદેશિક સમાનતા લાવવા માટે પણ પરોક્ષ વેરા ઉપયોગી છે. જે તે પ્રદેશમાં ઉત્પાદન વધારવા માટે પરોક્ષ વેરા નાખવામાં ન આવે. ધારો કે કચ્છમાં 2001માં જ્યારે ભૂકંપ આવ્યો ત્યારે ભૂકંપ બાદ તે ક્ષેત્રનો વિકાસ કરવા માટે, તેમાં ઔદ્યોગિક વિકાસ કરવા માટે સરકારે કેટલીક છૂટછાટ આપી કે તમે જો અહીં ઉત્પાદન કરશો તો અમુક વર્ષો સુધી તમારી પાસે તમારી વસ્તુઓ ઉપર પરોક્ષ વેરા નાખવામાં નહીં આવે અથવા તો જકાત નાખવામાં નહીં આવે. તો એ રીતે એ પ્રદેશના વિકાસમાં અવરોધરૂપ ન બને, વેરા અવરોધરૂપ ન બને તે માટે તેમાં છૂટછાટ આપવામાં આવે છે અને એ રીતે આપણે પ્રાદેશિક અસમાનતા ઘટાડી શકીએ છીએ. પરોક્ષ વેરાના ગેરલાભ. પહેલું, પ્રતિગામી છે. તો પરોક્ષ વેરા ઘણીવાર પ્રતિગામી સ્વરૂપે વર્તે છે, એટલે કે ગરીબો વધુ ભરે છે અને ધનિકો ઓછા ભરે છે, ઓછા વેરા ભરે છે, એવી વ્યવસ્થા ઊભી થાય છે. ધારો કે આપણે બજારની અંદર મીઠું લેવા જઈએ
તો એક ગરીબ વ્યક્તિ પણ એટલો જ પરોક્ષ વેરો ભરે છે જેટલો એક અમીર વ્યક્તિ ભરે છે. એટલે કે ગરીબ વ્યક્તિ પાસેથી વધારે વેરો વસૂલવામાં આવે અને અમીર વ્યક્તિ પાસેથી ઓછો વેરો વસૂલવામાં આવે છે, એમ કહી શકાય. બીજું, આવકની આગાહી કરવી મુશ્કેલ છે. પરોક્ષ વેરા નિશ્ચિત નથી. તમે વસ્તુઓ ખરીદશો તો તમારે પરોક્ષ વેરો ભરવાનો છે, વસ્તુ ન ખરીદો તો પરોક્ષ વેરો ભરવાનો નથી. અને આથી તેમાં નિશ્ચિતતા રહેલી નથી. જો તેજી હશે તો વધુ ઉત્પાદન થશે, લોકો વધુ ખર્ચ કરશે અને આથી વધુ આવક પ્રાપ્ત થશે. મંદી હશે તો ઉત્પાદન ઓછું કરશે, લોકો વસ્તુઓ અને સેવાઓ ઓછી વાપરશે અને આથી આવક ઓછી થશે. ત્રીજું, ભાવ વધારો. આપણે જોયું કે ઉત્પાદકો, વિક્રેતાઓ કે વેપારીઓ પોતાની ઉપર જે પરોક્ષ વેરો નાખવામાં આવે છે તે ભાવ વધારાના સ્વરૂપમાં ગ્રાહક પાસેથી વસૂલે છે અને આથી ભાવ વધારો થાય છે. ચોથું, જીવન નિર્વાહ ખર્ચમાં વધારો. હવે સ્વાભાવિક છે કે જો પરોક્ષ વેરા ભાવ વધારા સ્વરૂપે વસૂલવામાં આવે તો વસ્તુઓ અને સેવાઓના ભાવ વધવાને કારણે ગ્રાહકે વધારે રકમ તેની પાછળ ખર્ચવી પડે છે, એટલે કે તેનું જીવન નિર્વાહ ખર્ચ વધે છે. ધારો કે મીઠા ઉપર ટેક્સ નાખવામાં આવે તો મીઠાના ભાવો વધશે અને મીઠાના ભાવો વધશે માટે લોકોનો જીવન નિર્વાહ ખર્ચ વધશે. પેટ્રોલ ઉપર ટેક્સ નાખવામાં આવે તો તેનો લોકોનો જીવન નિર્વાહ ખર્ચ વધશે. પાંચમું, ગ્રાહકોનું અજ્ઞાન. તો પરોક્ષ વેરા નાખવામાં આવ્યા છે તેની ગ્રાહકને સંપૂર્ણપણે જાણ હોતી નથી. વસ્તુઓના પેકેટ ઉપર શું લખેલું હોય છે? મેક્સિમમ રિટેલ પ્રાઇસ. ધારો કે 10 રૂપિયા હોય તો એ 10 રૂપિયામાંથી કેટલા રૂપિયા વસ્તુની કિંમત છે, કેટલો પરોક્ષ વેરો છે, તે વિશેની માહિતી જોવા મળતી નથી. આથી ગ્રાહક કેટલો પરોક્ષ વેરો ચૂકવે છે તેના અંગે તે અજ્ઞાન છે. છઠ્ઠું, ઓછી જાગૃતિ. ગ્રાહક અજ્ઞાન છે ને આથી એ રકમ ક્યાં વપરાય છે તેના અંગે ગ્રાહક જાગૃત રહેતો નથી, કારણ કે ગ્રાહક કરબોજાનો અનુભવ કરતો નથી. તમે 10 રૂપિયાની પેન બજારમાં ખરીદો છો તો એ પેનમાં કેટલો પરોક્ષ વેરો છે આપણને જાણ નથી અને આથી એ પરોક્ષ વેરાની રકમ ક્યાં વપરાય તે અંગે આપણે એટલા બધા સજાગ રહેતા નથી અને આથી સરકારના ખર્ચ પ્રત્યે તે બેદરકાર રહે છે. તો આમ આજના વ્યાખ્યાનમાં આપણે પ્રત્યક્ષ વેરાનો અર્થ, તેના લાભ અને ગેરલાભ વિશે ચર્ચા કરી અને પરોક્ષ વેરાના અર્થ અને તેના લાભ અને ગેરલાભ વિશે ચર્ચા કરી. જો આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો તેને લાઈક કરશો, શેર કરશો અને અમારી યુટ્યુબ ચેનલ ક્રેક ઇકોનોમિક્સ એન્ડ સ્ટેટિસ્ટિક્સ પણ સબસ્ક્રાઇબ કરશો. ધન્યવાદ.